હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ પ્રકારના પ્રોઝર્વેટિવ્સ કે ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર એકદમ નેચરલ ટમેટો કેચઅપની રેસીપી. માર્કેટમાં જ્યારે ટમેટા સસ્તા અને એકદમ તાજા મળતા હોય ત્યારે માત્ર 30 જ રૂપિયામાં તમે ઘણો બધો ટમેટો કેચઅપ ઘરે જ બનાવી લેશો, એ પણ એકદમ નેચરલ. આપણો આ ટમેટો કેચઅપ એકદમ નેચરલ હોવાથી તમે બાળકોને બ્રેડ સાથે, પરાઠા સાથે કે રોટલી સાથે પણ આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ ટમેટો કેચઅપ બનાવવા માટે મેં આ 2 કિલો જેવા ટમેટા લીધા છે. આ રીતે એકદમ સરસ લાલ અને કડક ટામેટા હોય એવા આપણે લેવાના છે. મેં આ દેશી ટામેટા લીધા છે. તમે દેશી કે હાઇબ્રિડ કોઈ પણ પ્રકારના ટામેટા લઈ શકો છો. આ ટામેટાને આપણે એકદમ સરસ વોશ કરી લેવાના છે અને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. હવે તેને સૌપ્રથમ આપણે વચ્ચેથી કટ લગાવી દઈશું અને આ રીતે આંખનો ભાગ નીકાળી લેવાનો છે. હવે આ ટામેટાને આપણે મોટા મોટા પીસમાં કટિંગ કરી લઈશું. એ જ રીતે મેં બધા જ ટામેટાને કટિંગ કરી અને રેડી કરી દીધા છે. હવે આ ટામેટાને આપણે કુકરની અંદર એડ કરી દેવાના છે. તો આપણા બધા જ ટામેટા મેં કુકરની અંદર એડ કરી દીધા છે. હવે આપણા ટમેટો કેચઅપનો ટેસ્ટ એકદમ માર્કેટ જેવો લાવવા માટે આપણે ખડા મસાલાની પોટલી બનાવવાની છે. તો તેની માટે મેં એક કોટનનું કપડું લઈ લીધું છે. તેની અંદર સૌપ્રથમ 7 થી 8 દાણા મરીના એડ કરી દીધા છે. તેની સાથે 5 થી 6 લવિંગ એડ કરી દીધા છે અને એક મોટો ટુકડો મેં તજનો એડ કર્યો છે. 1 ચમચી આપણે જીરું એડ કરવાનું છે. તજના ટુકડાને આપણે આ રીતે વચ્ચેથી કટિંગ કરી દઈશું. હવે આની આપણે પોટલી બનાવી લેવાની છે. આ પોટલીને આપણે એકદમ સરસ ટાઈટ વાળી લેવાની છે, જેથી તે ટમેટો કેચઅપની અંદર ખુલી ના જાય. આ રીતે આપણે એકદમ સરસ વાળી લઈશું. આ પોટલીને હવે આપણે કુકરની વચ્ચે આ રીતે ટમેટોની વચ્ચે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમારે લસણ અને ડુંગળી એડ કરવા હોય તો 1 નંગ ડુંગળી અને 8 થી 10 કળી લસણ આ સ્ટેજ ઉપર તમારે એડ કરી દેવાના છે. હવે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને કુકર બંધ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરી 2 થી 3 વિસલ કરી લેવાની છે અને કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું છે. આપણે ટામેટા એકદમ સરસ ઠંડા થઈ જાય પછી જ તેની આપણે પેસ્ટ કરવાની છે. આ પોટલીને આપણે નીકાળી અને સાઈડમાં મૂકી દઈશું અને ટામેટાને આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. આપણે અડધા ટામેટાની પેસ્ટ કરવાની છે. હવે મિક્સર જાર બંધ કરી અને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. હવે આ પેસ્ટને આપણે સ્ટ્રેનરની મદદથી એકદમ સરસ ગાળી લેવાની છે, જેથી ટમેટાના બીજ અને તેની ઉપરની સ્કિન હોય તે નીકળી જાય. હવે બીજા ટમેટાની મેં પેસ્ટ બનાવી લીધી છે, તે પણ આપણે આ રીતે ગાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે ગાળવાથી આપણા ટમેટાના બીજ અને તેની સ્કિન અલગ થઈ જશે, જેથી આપણો ટમેટો કેચઅપ માર્કેટ જેવો એકદમ સ્મૂથ બનીને રેડી થશે. તો આપણી ટમેટાની એકદમ સરસ પેસ્ટ બનીને રેડી છે. હવે આ ટમેટાની પેસ્ટને આપણા જાડા તળિયાના વાસણની અંદર લઈ લઈશું. ફ્રેન્ડ્સ, હોમમેડ ટમેટો કેચઅપની આ રેસીપી તમને ગમે તો મારી વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે આ પેસ્ટને આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત હલાવતા રહીશું અને ટમેટો કેચઅપને આપણે થવા દઈશું.
હવે 5 થી 7 મિનિટ પછી આપણો ટમેટો કેચઅપ થોડો થીક થવા લાગશે. હવે જે આપણે પોટલી નીકાળીને સાઈડમાં રાખી હતી તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને ખડા મસાલાની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર ના ગમતી હોય તો આ પોટલીને માત્ર તમારે 5 જ મિનિટ રહેવા દેવાની છે, પછી તરત તેને નીકાળી લેવાની છે. હવે 10 થી 15 જ મિનિટની અંદર આપણો ટમેટો કેચઅપ એકદમ સરસ થીક થવા લાગશે. તો તેની અંદર 200 ગ્રામ જેવી જે કાંગરા સાકર આવે છે તેને મેં દરદરી વાટી લીધી છે, તે અંદર એડ કરી દઈશું. તમે આની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ, પણ હું મારા ઘરની અંદર ખાંડનો ઉપયોગ બિલકુલ પણ નથી કરતી, એટલે મેં સાકરનો ઉપયોગ કર્યો છે. હવે આપણે જે સાકર એડ કરી છે તેનું પાણી છૂટું પડશે, તે બધું જ પાણી બળે ત્યાં સુધી તેને આપણે થવા દઈશું. આ રીતે આપણે સતત હલાવતા જઈશું અને એકદમ સરસ થીક થવા દઈશું. ટમેટો કેચઅપ બનાવતા હોય ત્યારે તેના છાંટા વધારે ઉડે છે, તો તેને મેં થોડી વાર ઢાંકી અને પછી થવા દીધો છે અને વચમાં હલાવતા જવાનું છે. તમે પણ આ રીતે ઢાંકીને કરી શકો છો ફ્રેન્ડ્સ. હવે તેની અંદર આપણે 1 ચમચી મીઠું એડ કરી દઈશું. 1 થી 1.5 ચમચી જેવું આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. કાશ્મીરી મરચું એડ કરવાથી આપણો ટમેટો કેચઅપનો કલર એકદમ સરસ રેડ આવશે અને આપણે કોઈ પણ પ્રકારનો ફૂડ કલર એડ કરવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. હવે 20 મિનિટ પછી આપણે ટમેટો કેચઅપને ચેક કરી લઈશું. એક પ્લેટની અંદર આપણે થોડો ટમેટો કેચઅપ નીકાળીશું અને આ રીતે થોડોક સ્પ્રેડ થાય તો હજુ 5 મિનિટ આપણે ટમેટો કેચઅપને થવા દઈશું. હવે 5 મિનિટ પછી ફરીથી આપણે ટમેટો કેચઅપને ચેક કરીશું. આ રીતે થોડી પ્લેટને નમાડીશું અને પાણીનો ભાગ બિલકુલ પણ છૂટો ના પડે અને આપણો ટમેટો કેચઅપ સ્પ્રેડ ના થાય, મીન્સ કે આપણો ટમેટો કેચઅપ બની ગયો છે ફ્રેન્ડ્સ. બિલકુલ પણ પાણીનો ભાગ અલગ નથી થતો. બન્યા પછી આપણો ટમેટો કેચઅપ બિલકુલ પણ ખરાબ ના થાય તેની માટે આપણે 2 ચમચી જેવું વિનેગર એડ કરવાનું છે. વિનેગર એડ કર્યા પછી પણ આપણે તેને 2 મિનિટ માટે થવા દઈશું. આપણે આ ટમેટો કેચઅપની અંદર ઓનિયન કે ગાર્લિક બિલકુલ પણ એડ નથી કર્યું, જેથી આપણા ટમેટો કેચઅપની શેલ્ફ લાઈફ વધી જશે અને 2 થી 3 મહિના સુધી આપણે ફ્રીજમાં તેને સ્ટોર કરીને રાખી શકીશું. તો માત્ર 30 જ મિનિટની અંદર આપણો સરસ મજાનો ટમેટો કેચઅપ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ પોટલીને આપણે નીકાળી દઈશું અને ગેસ બંધ કરી લઈશું અને ટમેટો કેચઅપને આપણે એકદમ સરસ ઠંડો કરી લેવાનો છે. આપણો ટમેટો કેચઅપ એકદમ સરસ ઠંડો થઈ જાય પછી તેને કોઈ પણ પ્રકારના કાચના જારની અંદર કે કોઈ પણ જૂની સોસની બોટલની અંદર આ રીતે ભરી લેવાનો છે અને આ ટમેટો કેચઅપને આપણે ફ્રીજની અંદર જ રાખવાનો છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.